છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્રભરમાં અસહ્ય ગરમીનો માહોલ છવાયેલો છે ત્યારે રાજકોટમાં અચાનક જ મેઘરાજાની પધરામણી થતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો। બપોરના ગરમીમાં અચાનક જ રાજકોટમાં આકાશમાં વાદળો ઘેરાયા અને વીજળીના કડાકા સાથે અનેક વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડ્યો હતો। શહેરમાં તોફાની પવન ફૂંકાયો અને વરસાદ પડ્યો। વધુ પડતા પવનના કારણે હોર્ડિંગ્સ ઉડ્યા અને તમામ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા। પરિણામે આ ઠંડા વાતાવરણમાં વરસાદની મોજ માણવા લોકો શહેરના રસ્તા પર નાહવા નીકળી પડ્યા હતા અને કમોસમી વરસાદની પણ મજા માણી હતી।